રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ આજે જામનગરના વાલસુરા નેવી મથકના કાર્યક્રમમાં અતિથિ થયા હતા. એરફોર્સ સ્ટેશને તેમનું આગમન થયું ત્યારે ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, સાંસદ પૂનમબેન માડમ, મેયર બીનાબેન કોઠારી, કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી, એસપી નિતેશ પાંડે વગેરે દ્વારા રાષ્ટ્રપતિનું સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિના હસ્તે વાલસુરા નેવી મથકને પ્રેસિડેન્ટ્સ કલર એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. આ તકે પરેડ પણ રજૂ કરવામાં આવી હતી. 150 જવાનો દ્વારા રાષ્ટ્રપતિને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. ગાર્ડ ઓફ ઓનર કા નિરીક્ષણ કરેંગે. ઇન ઓનર ઓફ ધી ઓનરેબલ પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા સ્ટેન્ડિંગ પ્રાઉડલી બિફોર યુ ટુડે ઓન પરેડ આર 800 પર્સનલ ઓફ આઈએનએસ વાલસુરા. राष्ट्रपति निशान को सर से धारण किए लेफ्टिनेंट अरुण सिंह संब्याल. लेडीज एंड जेंटलमैन, बिहाइंड द नाइट सैल्यूट ऑफ इंडियन नेवल शिप वालसुरा व्हिच इज बीइंग लेड बाय सब लेफ्टिनेंट, आई कांग्रेचुलेट द इंडियन नेवी एंड इन पर्टिकुलर द ऑफिसर्स एंड सेलर्स ऑफ आईएनएस वालसुरा for achieving this remarkable feat. I also congratulate you for the excellent parade, immaculate turnout, and high standard of drill and discipline. The fleet review showcased India's maritime power and reinforces our faith in the capability of Indian Navy to ensure maritime security in the region. નેવી મથકમાં આયોજિત કાર્યક્રમમાં ધારાસભ્ય આરસી ફળદુ તથા ધર્મેન્દ્રસિંહ જાડેજા હકુભા પણ ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રપતિએ સામરિક દ્રષ્ટિએ ભારતીય સેનાની ત્રણેય પાંખ માટે જામનગર મહત્વનું હોવાનું જણાવી પ્રાસંગિક પ્રવચનમાં રાષ્ટ્ર સુરક્ષામાં જામનગરના સૈન્ય મથકોની અગત્યની ભૂમિકા ગણાવી હતી.